સોલંકી પરિવારનો રખો પણ કરનારી દેવી મારી પાવાની દેવી રે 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 પણ સબરા નદી ટપી ગામણે એક ડોસલી રોવા મળી જઈ ઓ મારી માં પાવાની દેવી ગામ કાંઠે એક નાનકડું એવું ગામ હતું મારી નાત્યો તેથી મારા નાનકડા ગામની માલિક પર એક બાઈ ડોસીમાં રોવા મળી કે કપ ટપ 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 રોવા મળી કે આજ મારો ધણી કોણ બને બાપો પણ કોણ ધણી બને મારો ગરીબની વસતી નો બાપા અરે મારા વીરા દાદાની દેવી મારા સોલંકી પરિવારનો ધણી મતીશની રે મારી રેવા દે તારા સોલંકી પરિવારનો આજ તું ધણી બની હોય મારી ઢૂંપાનું પડવા દેતી નહીં રે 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 આવી ઘડીયું આવે તારા મારા વીરા દાદાની દેવી મને યાદ આવે ઓ મારો ગરીબ નો યાદ ચામટી જો મારી દેવી રે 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 ભાઈ મારા સોલંકી પરિવારની દેવી બેઠી હોય મારી પાવાની દેવી જેના કુળમાં બેઠી હોય એનું મઢણું કોઈ દી સુનું ના પડે મારી ના દેવો પણ કામરૂ બેસે કહેવાય સબરા નદી કહેવાય અરે મારી ગંદરપુ મહાન કહેવાય ને ભૂતિયો વડલો કહેવાય મારી કમલા રાણી અરે રે એવા વિદા હાકલે મારી રે રે રાજા વાત કરે કે અરે મારી કે તમે શું કરો રોરામાં કે મારી રોવું નહીં તો શું કરું કે મારી જે કામરૂ દેશ કહેવાય ગંદરપુર મહાન કહેવાય અને મારી 12 મહિને એક ગાડું અનાજ ખપે અને મારી એક દીકરો અને ભોજન ખપે મારી આજ મારા દીકરાનું ટાણું આવ્યું છે મારી આજ મારા દીકરાને રાજા બાપા હું મેકવા જવરી છું હા કે હું મેકવા જવરી બાપ એટલા માટે આજ રોરી એટલા માટે મારું રતન છે એટલા માટે આ મારું વાહન છે બાપ રસા ભુવા હેરું રધન કરે આજે મારું કોઈ નથી જગતમાં મારી પાવાની દેવી ઓ મારો દીવો ધણી રે રે મારી દેવી રે દેવી હું 51 હાર પહેરું આજ મારી ડોહલી ના દુકાન પાવાની દેવી ને મને બહાર મારી કરી આજ ને બહાર મારી નવ હરી રાત ને
મીઠું ખાજો, મીઠું બોલજો. મારા કિલ્લા કોટ મેં આવજો, જોજો. એક બીજો મિત્રો આવજો, પાવનદેવી પારગી કોની બાવલા. અમારો વતન છે. બળ રાજા આમ નજર કરે મારી પાવાની દેવી ચમક કરશું. અરે આ દીકરાની બલી દેવા જાવી પડે નહીં, મારી પાવાની દેવી કરે ખરીદાર. પાવાની દેવી હવે ચમ કરશો. કામરૂ દેશ કહેવાય, ગંદરપુર મહાન કહેવાય, અને સબરો નદી ટપીને એક દીકરાની બલી 12 મહિના દેવાની આ થાય, અને કમલા રાણી એનું વિદ્યા હાકલે અને મરકેલો રોગ મેલે. આ રોગમાંથી કેમ બચવું મારી? શું કરશું? મરે કેલા રોગ કેમ આવશે, કેમ આપણા પ્રજાને જીવડાવશું. ઓ મારી પાવાની દેવી રે રે તને મનાવું રે રે. દેશમાં વિદા હાકલે મરકેલા રોગ મેલે મારી નાત્યો કેમ બચાવા મારા માનવીને. કે મારી નાત્યો કામરૂ દેશ કહેવાય, ગંદરપુર મહાન કહેવાય, અને ભૂતિયો વરદો કહેવાય, અને કમલા રાણી પોતાના વિદ્યા હાકલે અને મરકેલા રોગ મોકલે. ચમનભાઈ આમેથી કેમ મુકારો માનવીને? મારી માં ભવાની દેવી, મારા હીરા દાદાની દેવી, ઓ મારી પાવાની દેવી, મારા વીરા બાપાની દેવી. પાવાની દેવી કહેશે અસુર ભજે રાજાને કે મારી પાવાની દેવીને કીધું કે મારી ચમથા છે કે રાજા વાત તારી સાચી છે, તું તો દયાળુ રાજા છે, અને તું જો આજે જઈશ ગંદરપામાં તો મને તારા જેવો મને હેરેલો નહીં જડે રાજા. અહીં તો તને ભરખી જશે, અહીં તો જોગણિયાનું રાજ છે. હે કે અહીં તો કે જોગણિયાનું રાજ છે. તું તો ભલે ઉપરાણું લે, તું દયાળુ છે, તું બધાનું કામ કરે, પણ તું પાવાની દેવીની વાત જો માનતો હોય તો આ ગંદરપામાં જવાનું મૂકી દે. હે કે મારી આજ મચલા મારા રૂવે મને પાવાની દેવીને કેમ હારું લાગે. મને દેવીને મારી ખમામાં ખોટ પડી જાય તો મારા રાજા તું રેવા દે, મારી પાવાની દેવીની વાત માની જાને. અને રાજા એવો દયાળુ હતો દેવાભાઈ, રાજા દયાળુ હતો, પણ પોતાની પ્રજા હાથું કરીને, પોતાની વસ્તી હાથું કરીને દેવી કેવા કામ કરે છે. મારી પાવાની કારુડી હાંભળો મારી નાત્યો. પણ રાજા માને સાની રાખે એ મારી ડોહલી રોતી સાની રહી જા. તારા દીકરાને તને જવા નહીં દઉં, એના વતીનો હું રાજા જઉં રે રે. કે તારી પ્રજા છે મને બધાને વાલી લાગે, પણ તારા દીકરાને નહીં જવા દો માં, તું સાની રહી જા. પણ તારા દીકરાના વતીનો હું રાજા જઈશ, મારા રાજાની બલી દઈ દઈશ, તો મને તારા માટે મને કુરબાન છે. મારી ગઢ પાવાની કારુડી કાનો કાન હા ભરે મારી ના દો. પણ સબરા નદીમાં મારી પાવાની દેવી, અરે રે રાજા ચેવો ઘોર વનમાં હાલીને કર્યો, નદીના ફાળે મેં હાલ્યો જાય મારી ના દો. પણ નથી એનો હગું, નથી કોઈ વાલું રે રે. અરે રે જગતમાં એનો કોઈ ધણી નથી, મારી પાવાની દેવી સિવાય ભાર.
અડધા એક ખેતરવાનો પંદ કાઢ્યો, નદીના હોરા અડધી નદી ટપી કરીને ખરા બપોરનો સમય હતો ને મારી પાવરની દેવી કારોડી આવીને ઊભી રહી ગઈ. હે મારા રાજા, હજી કામરૂ દેશ છેટો છે જરાક, પણ તું આટલી મારી વાત માનતો હોય તો મારી પાવાની દેવીનું કીધું કર. અરે મારી હવે રાજા નાવારું મારી પાવાની દેવી અહીંયા મારું એના કરતાં અહીંયા મરી ગયો. મને મારા તારા માટે મને કુરબાન છે. મારે સોલંકી પરિવારની ગઢ પાવાની કારોડીને જાજી ખમા બાપો. પણ કામરૂ દેશે આયો ચમન ભાઈ, અરે ગંધર્પુ મહાણી આયું, ભૂતિયો વડલો આયો, કમલા રાણીનું રાજ આયું. મારી ના કમલા રાણીનું રાજ આવી ગયું અને ભૂતિયા વડલે એવી હવા હો સમડીઓ જઈને ઊભી અને માથે કમલા રાણીનું રાજ. આવો મરકીનો રોગ મૂકે અને એની વિદ્યા હાકલે. એના બાપા કોઈ એનામાં કોઈ બચે, કોઈ માનવી કોઈ શક્યતા નથી કે કામરૂ દેશમાંથી પાછો કોઈ માનવી પાછો આવે. એને કોઈ શક્યતા નહીં કે એને જીવતો પાછો માણસને મૂકે બત્રીહા નરને, એવું શક્યતા નહોતું. પણ એ વખતમાં મારી લાલબાઈ, ફૂલબાઈ, અમરબાઈ, કેહરબાઈ, મારી હટે જોગણિયાનો જુલ મેળાવો. 4 બયું એને કહેવાય છે જગમાં જોગણી કહેવાય. 4 બયું લાલબાઈ, અમરબાઈ, ફૂલબાઈ એ માતાજી આવીને અને કેવા લોરકા માંડે છે કે બાપ હે મારી પાવાની દેવી કે આજ તારો આજ વિહામો ભેરો. કે મારી પાવાની દેવી કહે છે કે બાપ આ તો મારું કુળ છે. તેથી મારી કુંજળિયું અને એ મારી સમય પાવાની દેવી એને હારે રહી કરીને અને મારી પાવાની દેવીને કીધું કે મારી વચને બાંધ અને મારો રાજા વીર વિક્રમને મારી તને ભોજન કરવા તો તમે કરી જાજો, પણ મારો વિશ્વાસીને કંઈ મારી તું જોજે હો. પણ મારી પાવાની દેવી તને ખબર હશે 12 મહિનામાં એક માણાનું ભોજન ખપે અને એક ગાડું એમને અનાજ ખપે. મારી નાત્યો કે મારી પાવાની દેવી તને ખબર નથી કે 12 મહિનામાં એક ગાડું અમને અનાજ ખપે અને એક 32 નરનું ભોજન ખપે. તને ખબર નથી કે આ કામરૂ દેશ કહેવાય, ગંધર્પુ મહાન કહેવાય, ભૂતિયો વડલો કહેવાય. આમે કોઈ જવાનું કોઈ માનવીનું શક્યતા નથી કે કોઈ પાછો આવી શકે. હા આવો મારી પાવાની કારોડી જ્યાં નજર કરે ને તા તો મારી નાતીઓ આમાંથી મહાનો એક લોચો કાઢે. મારી પાવાની દેવીના આંખમાંથી આહુણા નીકળે. ઓહો મારી નાતીઓ હવે શું કરો. પણ પાવાની દેવી જોગણિયાને કહેવા મંડી રે જોજે આમાં કોઈ તારો દીવો પ્રગટાવે એવો માનવી રાખજે મારી દેવી. કે મારી કે આજ મારી આટલા માનવીમાં મારી તારું નામ છે અને મારી તારું નામ તો જોગણી, જગુ પહેલાની જોગણી કહેવાય મારી. અને જો તને મારા રાજાને જમવો હોય ને મારી, તને ખાવો હોય તો તું ખાજે, પણ મારી જોજે વાહે કંઈ નજર રાખજે. મારી પ્રજા સામે કોઈ મારી કોઈ ઓની હાથ ના આવે હો મારી. અને આ મારી તું બધાને ખાઈ જઈશ તો મારી વાહે તો રહેશે શું મારી. હે મારી જોગણી, તારે મારી જોગણીને મારે રાજા એ રાજાને હોપરત કર્યો અને તારે મારી જોગણી નજર કરી કે ઓહો આ તો વિશ્વાસી બાપ, આને કેમ ખવાય મારી નાત્યો. પણ આ તો વિશ્વાસી કહેવાય, મારો વિશ્વાસી નો આધાર. આને કેમ ખવાય મારી નાત્યો મારી પાવાની દેવી નું રાજ. રે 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 એ રાજા તને મારો નથી, તને ખાવો નથી, તું તો એક વિશ્વાસી માણસ છે, અમે તને કેમ ખાય. પણ જા તારી પ્રજા
અને તારી દેવીથી મોરજ તું મને પૂજીશ અને તારી દેવીથી મોરજ તું મને ભજતો હોય, મને હલિયા હોમ કરીને મને જમાડતો હોય, બાર બાર મને લાલ ફૂલ દેતો હોય, તો જુગ પહેલાની જોગણી તારા હારે એનું તારા વારે બેસું બાપા. અને અહીંયાથી કહેવાની મારી નાત્યો કે લીલકી ધામની જોગણી અહીંયાથી બની મારી નાતે મારી કારીવેલમાં મારી જગતની જોગમાં આવ્યો મારી. પણ વીર ચાર મોટા વીર કોયલો વીર રગતિયો વીર ભેરવો મારી બયુનો ગાદી હાકનારો મારી ભમરિયા રથડો લઈને આવી મારી જુગો પેલાની જોગણી મારી ભમરિયા રથડે મારી રમતું મારી ખમા ખમા મારા રાજા તારી પર જાને. તારી માયા માયા છોડી સની દેવી જોજે મારી માં જોગણી જોજે મારી પાવાની દેવી. અમારી કુળની દેવી તો મારી પાવાની દેવી મારા હૈયામાં બેઠી છે અમારી, પણ તું તો મારી જુગમાં પેલી જોગણી કહેવાય દેવી. પણ આજ મારી ઝીણા ઝીણા બચલા છે મારા રાજમાં અને મારા ઝીણા ઝીણા મારી કારીવેલ છે માં. અને મારી કારીવેલ માથે મારી જોજી હું તારા મારી એકલો વચન માંગુ છું કે મારી જેવો તે રાજાને જીવનદાન આપ્યો છે એવો મારી જીવનદાન મારી પ્રજાને હાલજી. હા, તેથી રાજાને કીધું કે મારી જોગણીએ કીધું કે બાપ કે જા આ તો શું પણ તારી કારીવેલ પ્રજા તારી ગમે એવી પ્રજાની માલિપા મને જોગણીની જે ભજતો માનવી હશે ને, અને જો કદાચ એને ઉનો વાહ આવવા દઉં અને જો એનું રૂવાણું ફરકવા દઉં ને તેથી જગમાં જોગણી હું જુગતની જોગમાં મેં કહેવાય મારી નાતે હો. પણ હંસલા જાતા રહ્યા ચમનભાઈ મારા વિદેશમાં. અરે રે મારા ડાયા ના પડી ગયા દુકાન, એ મારા ડાયા ના પડી જા ડોકાર મારી દેવી મારી જોગણી મારી પાવાની દેવી. નિરમલ તારે મારી જોગણી આજે બનીજી મારી ના તો મારી ખમા ખમા તારા નામને મારી અમે બીજું શું કરીએ. હા કે દેવી સીમાડે આવી તો તું સીમાડી રણની દેવી બની, રણ મેં આવી તો મારી તું ચાર બાયુ બની, અને મારી જયારે લીલકી ધામ માં આવી ને તારે મારી કારીવેલની જોગણી બની ગઈ મારી નાતે. મારી કારીવેલમાં આજ મારી નાતનો ટાંડો બન્યો મારી કોણ કે મારી જગતની જોગણી બાપો. પણ મને દેવિયાને નથી જોતું, મને માયા નથી જોતી દોલત, મને આટલું કરજો મારી પ્રજા, મને હિયેથી મને વેગરી કરતા નહીં કે મને હિયેથી વેગરી ના કરજો. અને જો મને હિયામાં રાખશો ને અને જો તમારું રોવાનું ફરકવા દઉં તો જગતમાં જોગણી ને કેવો મારી નાતે હો. કારેલો રાજાનું રાજ મારી પાવાની દેવીનું આજ કુળ કહેવાય મારી પાવાની દેવીનું કુળ. પણ માં આજ વર્ષો પહેલાની વાત છે દશા ભુવા, મારે હીરિયા કાકા કાન બેઠો બેઠો આ ગાતો હતો અને આજ દાખલી તેથી મેં કીધું હતું કે હીરિયા કાકા એક દિન આ સમય ડોહલીઓ મારો વાઘરી દાંતણના પૂરા વેકીને પેટ ગુજારો કરતો હતો અને એની પાવાની દેવીના
જે થતું તો એ હોમ ચાકરી કરતો તો માંગી તોસીને દીવા દેવીને પ્રગાડતો તો આવા દુખાતા ડોહલિયાને ખાવાના વાંધા પડતા તા મારી ડોહલી આજે મારી પાવાની દેવી તો જો મારી કરની દેવી મારી નાતો પેટ ભરવાના ઓછારા અમી મારી દેવી અરે મારી પેટ ભરવાના ઓછારા પણ મારી પાવાની દેવી મારા ડોહલિયાને કીધું ડોહલિયા તારા માથે ઊની આંચ નાવા દો હે બાપા હું તો તારી કરની કારુડી છું મારી પાવાના રાજની દેવી છું બાપ અને તમારા ડોહલિયા માથે જો કોઈ વાર વાકો કરી જાય ને તો એના લેખા લઈને પાછી વરું ઈ દેવી છું બાપ પણ રાજા કારેલો રાજા એની લીલા સરવાડિયું ચેવી જન રચી રહ્યું મારી નાતો મારી દેવી લીલાસર વાડી ચેવી રચી રહ્યું લીલાસર વાડીમાં રાજનું કોઈ માપ નહીં અને એ ખૂની રાજાના એ હવાહો રોજડા કહેવાય એ હવાહો રોજડા માથે ભેલો આયા અને રાજા કહેશે કે ઓહો આ મારી વાડીમાં કોણ ખેદાન મેદાન કરે છે બાપા એ જેટલા સિપાહી ચોકીદાર હતા એમને કીધું કે જો આ ચોકીદારને બોલાવો મારી વાડીનો કોઈ કણુકો ખાય એના માટે તો સજા જડશે ભાઈ અને રાજાના જેવા ચોકીદાર સિપાહી હતા એ બધાને ભેગા લાવી કરીને અને કીધું કે બાપ મારી વાડીમાં ચોકી કરો હવામાન દારૂ પીડાવો અને હાથીને રમતા મેલો ભાઈ કોઈ હવા રોજડા આવીને મારે વાડીમાં કોઈ આવો ચરો ના કરે મદરી રાતના સમા બની જા હવા હો રોજડા કારેલા રાજાની વાડીયું ખેદાન મેદાન વારે મારી નાતો મારી પાવાની દેવી રે રે બાપુ અમે આખી રાત ચોકી કરી છતાં અમારે ચોકી કરતા આવું આ તમારી વાડીનું આવું નુકસાન થયું હવે અમે શું કરશું બાપા તારે એક ચોકીદારે નજર કરી કે આપણા ગામમાં એક ડોહલીઓ વાઘરી રહેલો એના કને અને એ પોતે શિકારનો એ વાઘરીનો શોખ હશે અને એ આપણાને રોજના જાલી દે શકે છે હે કે જાઓ કે એને લઈ આવો કે આગલા સમય એવા હતા રાજ એવા હતા ભાઈ જ્યાં હોય ત્યાં વાઘરીનું ઉપાડી કે રાજમાં લઈને હામા કરતા કે જાઓ લઈ આવો એને બાપા રાજા ને ડોહલિયાને રાજના તેડા આયા ડોહલિયો પાવાની દેવીના મઢલે જઈને રોવા માંડી ગયો ઓહો મારી દેવી હવે ક્યાં જાઉં તેડાયા મારી પાવાની દેવી ક્યાં જાઉં રાજના તેડામાં મને બચાવ ને મારી ગઢા પાવાની દેવી રે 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 મારી આજ જગતમાં તો જો મારું પાહું મિલી દઈશ તો મારી પાવાની દેવી મારું જગતમાં કોઈ નહીં થાય મારી દેવી મારી શું કરું રાજના તેડા આયા રાજે કીધું કે ચોકીદારે કીધું કે એ ડોલિયા હાલ અમારા રાજો બતાને બોલાવે છે અને તને લેવાયા છીએ અમે આહો મારી પાવાની દેવીને અમે ભેટીઓ લેવા માંડી ડોસલી એ મારી પાવાની કારુડી જોજે આજ મારી તને કોઈ દી અમે તને ઠપકો કરી બોલી નથી તને મારી કોઈ નમખાર કે નામી બોલ્યા પણ આજ મારી ડોહલી તારા અમે રધન કરે મારા ડોહલિયાનું ધ્યાન રાખજે બાપો પણ દુખમાં કોણ યાદ કરે મારી નાથજી જોજે મારી દુખિયાનું દુઃખ ભાગનારી દેવી તન મનાવું કે બાપ કે જેને દુઃખ પડ્યા છે ને લસા ભાઈ અને જેનામાંથી વેડા પડી એને ખબર હશે કે દુઃખ કેમ થાય હે એ અમદાવાદના ઝાડવામાં એ દુઃખ પડ્યા હતા મારા નરસિંહ કાકાને અને તેથી અમારી ડુહલી રોતા હતા ઈદી રોતા હતા
કે મારી જગતમાં મારું કોઈ ધણી નથી, મારું જગતમાં નથી કોઈ હગું નથી કોઈ વાલું, આજે મારા ડોક્ટર ખાનામાં કોણ ધણી બને મારી દેવી? હસલો બેઠો દરિયાની માય, અરે અરે એની ઉંદેડે એની પાંખું કાપ્યું અને આજે કર્યો મારો દગો મરી ના. એ ડોલિયા કે તું ડોલિયો છે ને? કે હા બાપુ. તું શું કામ કરે રોગે? કે બાપુ કઈ નથી કરતો, દાંતણ વીકું હું અને મારી પાવાની દેવીને પૂજું છું બાપા, મારે બીજું કઈ નથી કરતો બાપ. કે ડોલિયા તારી એક રાવ છે, તારું કામ છે કે કરીશ? કે બાપુ અમારા ગરીબ માણસ બીજું શું થાય બાપ? કે ડોલિયા મારા આ લીલાસર વાડી છે, મારી લીલાસર વાડી હવા હો રોજડા ભેલો આવેલા છે. આજ મારો એટલો તારા માથે હુકમ કરું અને લીલાસર વાડીની તને ચોકી કરવી પડશે. અને જો આમાંથી એક સોડું ખાઈ જઈશ ને તેથી મારા પગના ઘોડાના પગમાં બાંધી કરીને ડોહલિયા તને ચીચરોમાં આવશે. આવો હુકમ આવ્યો. હા મારી પાવાની દેવી આવે ક્યાં જાઉં? પાવાની દેવી ક્યાં જાઉં? કોને રાવ દઉં મારી ગઢા પાવાની દેવી? કોને રાવ દઉં મારી પાવાની દેવીના મઢડે હોશિયારો થઈને આવ્યો ચમનભાઈ. હે દેવી બસ ને મારી, આજ મારા એ નવરૂપાનો રેઢું પડી ગયું મારી દેવી રે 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 રે. પણ કઈ નથી મારી દેવી તારા કન માંગ્યું, આજ તારા કન મારો ડોહલિયો મારી પાવાની દેવી. મારી જગતનો કોઈનો હોશિયારો થયો નથી મારી હો, પણ આજ હું તારો હોશિયારો થઈને તારા મઢની માલી પાસે બેઠો છું. શું લેવા? કે મારી જો તું બેઠી હોય ને મારી દેવી તો આજ મારી હોશિયારો થઈને મારી તારા મઢે એમ હું બેઠો છું. મારી અમે તો મારી તારા હોશિયારા છે. મારી કોઈના જગતના હોશિયારા નથી દેવી, અમે કોઈના હોશિયારા નથી, અમે તારા હોશિયારા છીએ મારી દેવી. વાય વાય મારા સોલંકી પરિવાર નો રખો પાકર નાઈ દેવી. આવા મારે કાકી માં યાદ કરતા હતા ને અમદાવાદ મારી કે જેના નરસિંહ કાકા માંથી દુઃખ પડે ને એમાં કોઈથી દુઃખ થાય નહીં, પડે સેન થાય ના થાય. ડોહલી રધન કરવા માંડી મારી પાવાની કારુડી કન કે મારી કે આજ મારા ડોહલિયાનું મારી પડતું પાનું છે મારી, આજે એનું કરમ આવડું છે અને મારી રાજના તેડા જેમચમ છે મારી. મારા ડોહલીઓ મરી ગયા મારી પાવાની દેવી. અને આજ જો ખરેખર તો મારા સોલંકી પરિવારમાં બેઠી હોય ને તો મારી પ્રજાનું ખાંડું ખરાબ થવા દેતી નહીં. મારી ઘર પાવાની દેવી તો શેના માટે હોશિયારી છે? રાતના સમય બન્યો મારી પાવાની દેવી આવી ઉભી રહી. એ મારા ડોહલિયા શું માટે મને દુખિયા ટપોરા શું કરમ મને મારે રો મને પાવાની દેવી ને મીના. પણ શું કરું મારી આ ભમાયણી નથી, મારો કોઈ ધણી નથી. મારે
મારી આબમાં આણી નથી ને મારો કોઈ ધણી નથી, મારી જગતમાં મારું નથી હગું, નથી માં, નથી વાલું, નથી મામા, નથી કોટમ. પણ આજ મારી દેવી તું મારી પાવાની કારુડી છે બાપ. પણ દીદી ભાઈઓ આવા મઢડા નતા, આવા મંદિર નતા, આવા ટાઇલ્સ વાળા દેવીઓ નથી. હું દીદી બાપા એક ખાલે 3 ઇટારી મૂકી કરીને અને મારી દેવીને આવા નરિયામાં હોમ કરતા હતા. આવી દેવીનો પ્રતાપ હતો. મારી નાતે મારી પાવાની દેવી ઉભી રહી છે. ખમા મારા ડોલિયા, અરે તારા વાર વાંકો થાય ને તો તારી પાવાની દેવી કારુડી જે બોલીને બીજું બોલું તો જગતમાં મારી દેવીનો ધર્મ લજાય. મારી નાત જાને જાને મારા ડોફલિયા તું જરાય હોશિયારો થઈશ ની. આ સત્યાપોરાની વાતું બાપા. અને એ દીદી સામે આવીને ઉભી રહી હોય મારી નાત્યો. અને તેથી કીધું ડોલિયા કે જા કાચા હુતરનો ફાંસલો કરજે અને કાચા હુતરનો ફાંવો બાંધીને અને ઉત્તરની દખણમાં જઈ કરીને અને ઉગમણો જઈ કરીને એક 4 ફાંવા બાંધી જા. અને ઉગતા પોરમાં ચડતા પોરમાં જે લીલીઓ ખંડ કહેવાય અને લીલીઓ ખંડ ચડતા પોરના જે પહેલી ફાંસમાં આવી જાય ને તો મારજી કે તારી કરની પાવાની કારુડી બોલી હતી બાપો. આજનો ટાણું થઈ ગયું, આજનું ટાણું થઈ ગયું. એ મારો ડોલિયો વિચાર કરે મારી પાવાની દેવી, મારા વીરા બાપાની દેવી જોજે શેતરથી નહીં રે. આજ મારી પાવાની દેવી આજ ખડા ખડીનો ખેલ કહેવાય. મારી આ તો મારી કાચા હુતરના ફાનો શું નક્કી કહેવાય. મારી ધડાક લઈને તૂટી જાય. મારી આનો શું નક્કી કહેવાય કે હે મારા રાજા, હે મારા ડોહલિયા, તારા રાજાના રાજમાં મારો ડોહલિયો ફરે અને મારા ડોહલિયાને જે ઊનો આંચ આવવા દઉં ને તો મારી ગઢ પાવાની દેવી નો કે બાપ હો. એ મારા ડોહલિયા તને કઈ ના થવા દઉં, હું પાવાની દેવી ગઢ કારુડી કેવું રે. રાતનું ટાણું થઈ ગયું, રાતનું ટાણું થાય. એ મારા ડુખલિયો વાઘરી ફાસલું બાંધે મારી ઉત્તર દખામાં ઉગમણા દિશામાં 4 ફાંહા બાંધ્યા અને 4 ફાંહા બાંધી કરીને અને ડોહલિયો વાઘરી પોતાના એ ઝાપલો હતો ત્યાંથી રખાલ કરીને બેઠો. હા મારી જોજે મારી પાવાની દેવી 2 વાગ્યાનો સમય થઈ ગયો, ટાણું થઈ ગયું. એટલે હવા રોજડા આવ્યા એટલે લીલીઓ ખંડ જે કહેવાય એમાંથી હવા રોજડામાંથી પહેલો લીલીઓ ખંડ એ ખૂની રાજાનો પારેલો રોજડો, કોનાની સેંકડી રૂપાની ખરીયું. આવો રોજડો પહેલા આવીને ઈ ઓલામાં ફસાણો. તારે મારી પાવાની દેવી હાકલ મારી, એ ડોહલિયા દોડ દોડ કે તારો જે લીલીઓ ખંડ જે ખંડમાં કહેવાય હવા રોજડામાંથી જે મેન કહેવાય ને ઈ તારો લીલીઓ ખંડ આવી ગયો છે. જા મારી પાવાની દેવીનું નામ લઈને અને રોધી ના કહેશે. મારા ડોલિયો દોડતો જાય મારી પાવાની દેવી. અરે અરે કાચા ઉતરના પાસલામાં લીલીઓ ખંડ ફસાયો મારી દેવી રે. જાગ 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 મારી જગ નામ ડાળની દેવી. એ મારી જગતો વહે મારી જગની દેવી તારું નામ નો રે. ડોહલિયાને લીલિયા ખંડને રોધી નાખ્યો. કાલે રાજમાં ખબર પડી કે બાપુ જે આપણે ડોહલિયો વાઘરી કહેતા હતા ને કે હા એ તો બહુ કિસ્મત વાળો નીકળ્યો કે આવી આપણી લીલાસર વાડીમાં કંઈ ટોચો પડવા દીધો નથી ને લીલિયા ખંડને મારી નાખ્યો હોય. હા હો બહુ સારું કર્યું. માંગ માંગ મારા ડોહલિયા માંગ કે
તને શું જોઈએ? તું કહેતો તો દાન દઉં, કહેતો તો તને સોનાના ઝૂલા દઉં, તું કે તને દઉં. પણ મારા ડોહલીએ કીધું બાપા મને કાંઈ જોતું નથી. હો મને મારી પાવાની દેવીની ભક્તિ છે બાપ, એટલા માટે મારું ઘણું છે. જો રૂપિયા લેવા જાઉં ને તો મારી માયા ભૂલી જાઉં મારી નાથે. હો ચામડા ઈ લીલા ખંડ ના કાઢે, ઓતર ખંડ માં ટેંગાડે મારી ના. ઓતર ખંડ માં ચામડા ટેંગાડ્યા કે આની વાસમાં કોઈ રોજણું આવે નહીં આ વાડીમાં. એવા ચામડા ટેંગાડી કરીને અને ડોહલી વાઘરી પોતે હાલી નીકળે ભાઈ પોતાની દેવીના મઢલેકન જઈને આલિયા હોમ કરે. મારી તેલનો તણખ્યો ગુગળનો ગાંઠિયો મારી ગાડો પાવાની દેવી લેવો. અરે મારી પાવાની દેવી, મારા સોલંકી પરિવારનો ધણી, આવજો જે મારી મોટી ખમા મારી ખમા. ચમનભાઈ બોલો ને, કેમ છો? ચા બા પીવડાવો ને, પાણી પીવડાવો ભાઈ ને.